હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં। આજે આપણે બનાવીશું દિવાળીના નાસ્તા માટે એકદમ નવા શક્કરપારાની રેસીપી। તો આ શક્કરપારા બનાવવામાં આજે ના તો આપણે ઘઉંનો લોટ વાપરીશું, ના મેંદો, ના રવો। એકદમ નવી રીતે આપણે બાજરીના લોટમાંથી બિસ્કિટ જેવા ક્રિસ્પી અને ખસ્તા શક્કરપારા બનાવીને તૈયાર કરીશું। આ શક્કરપારા બનાવવામાં એકદમ ઓછો સમય લાગે છે અને ખાવામાં એકદમ ક્રિસ્પી બિસ્કિટ જેવા લાગશે। તો ચાલો બનાવવાનું શરૂ કરીએ। રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં રહેલા બેલ આઇકન બટનને પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે। તો ચાલો બનાવીએ। તો સૌથી પહેલાં આપણે લોટ બાંધીશું। તેના માટે આપણે મિક્સિંગ બોલમાં 2 કપ બાજરીનો લોટ ઉમેરીશું। અહીંયા તમારે લોટને ચાળીને જ લેવાનો છે। મારો લોટ ચાળેલો છે એટલે મેં તમને ચાળતા બતાવ્યો નથી। લોટને હંમેશા તમારે ચાળીને જ લેવાનો। 1/4 કપ આપણે સફેદ તલ ઉમેરીશું। સફેદ તલનું પ્રમાણ વધારે રાખશો તો તેનો ટેસ્ટ આ શક્કરપારામાં ખૂબ જ સરસ લાગશે। તો 4 મોટી ચમચી જેટલા મેં સફેદ તલ ઉમેરી દીધા છે। અડધી ટીસ્પૂન ઇલાયચી પાવડર આપણે ફ્લેવર માટે ઉમેરીશું અને હવે મોણ માટે આપણે 4 ચમચી ઘી ઉમેરી દઈશું। 2 કપ લોટની સામે તમારે 4 ચમચી જેટલું ઘી ઉમેરવાનું છે, એટલે એકદમ ખસ્તા તમારા શક્કરપારા બનશે। અને હવે બધી જ વસ્તુને આપણે હાથની મદદથી એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું, એટલે બધા લોટમાં મોણ એકદમ સરસ એવું લાગી જશે। આ સિવાય દિવાળીમાં બનતા નાસ્તાની રેસીપીની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધેલી છે, તો તમે ત્યાંથી જોઈ શકો છો। તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ સરસ આપણું મોણ લાગી ગયું છે લોટમાં। હવે આપણે ગેસ ઉપર એક પેન રાખીશું અને તેમાં અડધા કપ જેટલો ગોળ આ રીતે ઝીણો સમારીને ઉમેરીશું અને જેટલા પ્રમાણમાં આપણે ગોળ લીધો છે એટલા જ પ્રમાણમાં, એટલે કે અડધા કપ જેટલું આપણે પાણી એડ કરીશું। અને હવે ફક્ત ગોળ પીગળી જાય અને પાણી છે તે આપણું થોડું ગરમ થઈ જાય ત્યાં સુધી જ આપણે તેને થવા દેવાનું છે। કોઈ પણ જાતનો આપણે પાયો નથી કરવાનો। તો આ રીતે ઝીણો સમારેલો ગોળ હશે એટલે એકદમ ઝડપથી ઓગળી જશે, અને જો તમે સમારશો નહીં તો તેને ઓગળવામાં વધારે સમય લાગશે અને તમારું પાણી છે તે એકદમ વધારે પડતું ચીકાશ પડતું થઈ જશે। તો આ રીતે થોડાક બબલ્સ આવે એટલે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું અને તૈયાર કરેલા ગોળવાળા પાણીમાંથી અડધા પાણીને આપણે આ રીતે લોટમાં ઉમેરીશું। અને અત્યારે પાણી ગરમ છે એટલે આપણે હાથથી તેને મિક્સ નહીં કરીએ, કોઈ પણ સ્પૂનની મદદથી તમારે તેને મિક્સ કરી લેવાનું। અને આ રીતે થોડુંક મિક્સ થઈ જાય એટલે ફરીથી જે બાકીનું બચેલું પાણી છે તે પણ આપણે બધું જ લોટમાં એડ કરી દઈશું। થોડીક જ વારમાં તમે સ્પૂનની મદદથી તેને મિક્સ કરશો એટલે હાથથી ટચ કરી શકો એટલો તમારો લોટ છે તે થોડોક ઠંડો થઈ જશે। તો બધી જ વસ્તુને પહેલાં આપણે આ રીતે મિક્સ કરી લઈશું। તો શરૂઆતમાં તમને લોટ છે તે થોડોક ડ્રાય લાગશે, પણ ડ્રાય સમજીને તમારે તેમાં વધારે પડતું પાણી એડ નથી કરી દેવાનું। આ રીતે થોડુંક મિક્સ થઈ જાય એટલે હવે હાથથી ટચ કરી શકીએ એટલો આપણો લોટ ઠંડો થઈ ગયો છે। તો હવે બધી જ વસ્તુને આપણે હાથેથી મસળીને લોટ બાંધી લઈશું। આ રીતે તમે મસળતા જઈને લોટ બાંધશો એટલે એકદમ સરસ તમારો લોટ બંધાઈ જશે। પાણી એડ કરવાની બિલકુલ પણ જરૂર નહીં પડે। શરૂઆતમાં લોટને ડ્રાય સમજીને જો તમે એક્સ્ટ્રા પાણી એડ કરી દેશો તો લાસ્ટમાં જ્યારે લોટ બંધાઈ જશે એટલે તમારો લોટ છે તે એકદમ સોફ્ટ થઈ જશે અને વણતી વખતે તમને પ્રોબ્લેમ થશે। તો આ રીતે તમે ધીરે ધીરે મસળતા જશો એટલે એકદમ પરફેક્ટ આપણો લોટ બંધાઈને તૈયાર થઈ જશે। અને લોટ બંધાઈ ગયા પછી જો તમને લાગતું હોય કે લોટ વધારે પડતો જ ડ્રાય છે તો ફક્ત 1 ચમચી જેટલું પાણી તમે એડ કરશો એટલે એકદમ પરફેક્ટ બંધાઈ જશે। પણ અહીંયા આપણું માપ એકદમ પરફેક્ટ છે એટલે તમે જોઈ શકો છો આપણો લોટ આ રીતનો બંધાઈને તૈયાર થઈ ગયો છે। હવે તેમાંથી આપણે આ રીતે મોટો લૂ બનાવવા માટે લોટ લઈશું અને તેને થોડીવાર માટે મસળીને એકદમ સરસ રીતે આપણે લૂ તૈયાર કરી લઈશું। તો થોડોક આ લોટ એકદમ સોફ્ટ પણ નહીં અને વધારે પડતો કઠણ પણ નહીં એ રીતનો છે, એટલે કિનારી ઉપર આ રીતે થોડા ક્રેક્સ આવશે। તો આ રીતનું લૂ તૈયાર થઈ જાય એટલે હવે આપણે તેને વણવા માટે લઈ લઈશું અને હવે પાટલા ઉપર આપણે લુવાને રાખીને આપણે વધારે જાડી પણ નહીં અને વધારે પાતળી પણ નહીં એ રીતની ભાખરી બનાવીને તૈયાર કરી લઈશું। તો આ રીતે તમે વણશો એટલે કિનારી પર ક્રેક્સ આવશે જ, પણ લાસ્ટમાં આપણે તેને કટ કરવાની છે એટલે કંઈ જ પ્રોબ્લેમ નહીં થાય। જો તમારો લોટ વધારે પડતો સોફ્ટ હોય તો તમે આ જગ્યાએ બટર પેપર કે પછી કોઈ પણ પ્લાસ્ટિકની કોથળી હોય તેના ઉપર તેલ લગાવીને તેને વણી શકો છો, પણ અહીંયા આપણે કોઈ પણ બટર પેપરની જરૂર નથી। પાટલા ઉપર તમે જોઈ શકો છો આપણો લોટ છે તે બિલકુલ પણ ચોંટતો નથી અને કિનારી ઉપર તમને જો વધારે ક્રેક્સ લાગે તો હાથથી તેને સરખા કરી લેવાના। અને આ રીતે પાટલાને ચારે બાજુ આપણે ફેરવતા જઈને મીડિયમ થીક એવી ભાખરી તૈયાર કરી લઈશું।
તો અહીંયા બધી બાજુ ફેરવીને વધારે જાડી પણ નહીં અને વધારે પાતળી પણ નહીં એ રીતની મેં ભાખરી વણીને તૈયાર કરી લીધી છે। હવે જે કિનારી છે તેને આપણે આ રીતે કટ કરી લઈશું। આપણે ચોરસ શક્કરપારા બનાવવાના છે તો ચોરસ ભાખરી તૈયાર કરીશું। તો ચારે બાજુથી આ રીતે કટ લગાવીશું અને જે એક્સ્ટ્રા પાર્ટ હોય તેને આપણે નીકાળીશું અને એને બીજું લોટ તૈયાર કરવામાં આપણે યુઝ કરી લઈશું। તો આ રીતે ચારે બાજુથી એકદમ ચોરસ શેપ આવે એ રીતે મેં કટ કરી લીધા છે। હવે આપણે જે શેપમાં નાના મોટા શક્કરપારા તમારે જોતા હોય એ શેપમાં આપણે કટ કરી લઈશું, પણ આ શક્કરપારા નાના હશે તો દેખાવામાં ખૂબ સરસ લાગશે, એટલે આ રીતે નાના નાના આપણે શક્કરપારાના પીસ તૈયાર કરીશું। પહેલાં આ રીતે આપણે ઊભી કટ લગાવીશું અને ત્યાર પછી પાટલાને ફેરવીને આ રીતે ફરીથી આપણે આડી કટ લગાવીશું। તો તમે જોઈ શકો છો આ રીતે નાના શક્કરપારા હશે તો ખૂબ સરસ દેખાશે। હવે બધા શક્કરપારાને આપણે આ રીતે સેપરેટ કરી લઈશું અને તમે જોઈ શકો છો કે લોટ આપણો પાટલા સાથે બિલકુલ પણ ચોંટતો નથી અને આ રીતની થિકનેસના મેં શક્કરપારા વણીને તૈયાર કર્યા છે। બહુ જાડા પણ નથી અને બહુ પાતળા પણ નથી। તો બધા શક્કરપારાને આ રીતે સેપરેટ કરી લીધા છે અને બીજા લોટમાંથી પણ મેં આ રીતે ભાખરી વણીને શક્કરપારા તૈયાર કરી લીધા છે। હવે આપણે તેને તળવા માટે લઈ લઈશું। તો જે શક્કરપારાને આપણે પહેલાં વણીને તૈયાર કર્યા છે તેને આપણે પહેલાં તેલમાં એડ કરીશું અને ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો સાઈડ રાખીશું અને આ રીતે ઉપર નીચે કરતા જઈને લાઇટ બ્રાઉન કલર જેવા થાય ત્યાં સુધી આપણે તેને ફ્રાય કરી લઈશું। તો આ શક્કરપારા છે તે વધારે વ્હાઈટ નહીં બને, આપણે બાજરીના લોટમાંથી બનાવ્યા છે એટલે થોડાક લાઇટ બ્રાઉન કલર જેવા તમારા આ શક્કરપારા બનશે। તો ઉપર નીચે કરતા જઈને બધા શક્કરપારાને આપણે તળીને તૈયાર કરી લઈશું। તમે હાઈ ગેસની ફ્લેમ પર તળશો તો ઉપરથી તો બ્રાઉન થઈ જશે પણ અંદરથી કાચા રહેશે અને એકદમ સ્લો ગેસની ફ્લેમ પર તળશો તો ઓઇલી બનશે, એટલે મીડિયમ ટુ સ્લો ગેસની ફ્લેમ પર જ તમારે તેને તળવાના છે। અને થોડીક જ વારમાં તમે જોઈ શકો છો કે બધા શક્કરપારામાં આ રીતે લાઇટ બ્રાઉન કલર આવી ગયો છે। તો બધા શક્કરપારાને આપણે આ રીતે ઝારામાં લઈને બધું જ તેલ નિતારીને પ્લેટમાં ઉમેરીશું। આ રીતનો ઝારો હશે એટલે બધું જ તેલ નીતરી જશે અને બિલકુલ પણ શક્કરપારા ઓઇલી નહીં લાગે। તો અહીં તમે જોઈ શકો છો એકદમ ક્રિસ્પી આપણા શક્કરપારા તૈયાર થયા છે। બિલકુલ એ જ રીતે મેં બાકીના શક્કરપારા પણ તળીને તૈયાર કરી લીધા છે। હજી પણ થોડાક ઠંડા થશે એટલે તે વધારે ક્રિસ્પી થશે। તો બધા શક્કરપારાને આપણે આ રીતે વણી લઈશું અને સાથે સાથે તેને તળતા પણ જઈશું। તો અહીંયા અવાજ તમે જોઈ શકો છો એકદમ ક્રિસ્પી આપણા શક્કરપારા તૈયાર થયા છે। આ જ રીતે મેં બધા શક્કરપારાને તળીને તૈયાર કરી લીધા છે। તો તમે ક્યારે આ રીતે બાજરીના લોટમાંથી શક્કરપારા ના બનાવ્યા હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો। નાસ્તા માટે તમે એકદમ ઝટપટ આ શક્કરપારા તૈયાર કરી શકો છો। અને આજની મારી રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને તમે મારી રેસીપી કયા શહેરમાંથી કઈ જગ્યાએથી જોઈ રહ્યા છો તે પણ જણાવજો, એટલે મને ખબર પડે કે મારો વિડીયો તમે કઈ જગ્યાએથી જોઈ રહ્યા છો। રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટનને પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે। થેન્ક યુ ફોર વોચિંગ।